આપ્યો એવો રાખજે માં ચડતો દાડો। કેમ છો વાલા મિત્રો, મજામાં? તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું મેલડી માતાનું સ્ટેટસ। જે રીતે હું બનાવી રહ્યો છું તે રીતે તમે પણ બનાવી શકો છો આવું સ્ટેટસ। નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। આવો તોના વિડીયોમાં આગળ વધીએ। તમારે કાઇન માસ્ટર ખોલી લેવાનું અને પ્લસની ઉપર જઈ 16:9 લઈ લેવાનું। મીડિયામાં જઈ બેકગ્રાઉન્ડ તમારે બ્લેક કલરનું સિલેક્ટ કરી લેવાનું અને તમારા ઓડિયો પ્રમાણે, તમારા સોંગ પ્રમાણે તેને ખેંચી લેવાનું। મારું 30 સેકન્ડનું છે તે પ્રમાણે હું ખેંચી લઉં। લેયરમાં જઈ મીડિયામાં જઈ અને મેલડી માતાનો ફોટો લઈ લેવાનો। તો હું એ બધા મટીરિયલની લિંક નીચે આપેલી છે, તો તમે ડાઉનલોડ કરવાનું ભૂલશો નહીં। તો હું મારા મેલડી માતાનો ફોટો લઈ લઉં છું અને હું મારી રીતે તેને સેટ કરી લઉં છું। એટલે ટેમ્પરરી મેં સાઈડમાં મૂકી દીધો અને 30 સેકન્ડ સુધી ને પણ ખેંચી લીધો। તમારે પાછું લેયરમાં જઈ મીડિયામાં જઈ અને આવો કટવાળો ફોટો લઈ લેવાનો અને મેલડી માનો ફોટો છે તેને એડજસ્ટ કરી લેવાનો, જે પ્રમાણે હું કરી રહ્યો છું। પાછું લેયરમાં જવાનું, મીડિયામાં જવાનું અને ઇફેક્ટ નાખી દેવાના। આ ઇફેક્ટ નહીં, સોરી, આ બ્લેક સ્ક્રીન વાળો TXT લખેલો મેલડીમાંનો ગુજરાતી અક્ષરમાં લઈ લેવાનો। એ પણ વિડીયો બનાવેલો છે અને એને પણ મેલડીમાંના ફોટાની સાઈડમાં મૂકી દેવાનું। હા, જો તમારે કોઈ પણ માતાજીનો ફોટો મૂકવો હોય તો પણ ચાલી શકે। મૂકી દીધો તો પાછું તમારે લેયરમાં જવાનું, મીડિયામાં જવાનું અને ઇફેક્ટ હવે નાખવાના તમારે। તો હું જોઈ લો, હું ઇફેક્ટ નાખું તે પ્રમાણે તમારે નાખી દેવાના। તો એ ઇફેક્ટ નાખી દીધા। આવો વિડીયો જુઓ તમે, તમારો પણ આવો વિડીયો જ બનશે જો તમે આ વિડીયોને ફૂલ વોચ કર્યો હોય તો। અને કેમ તમે ફૂલ વોચ ના કર્યો હોય, મને તો દિલથી ખબર છે કે તમે ફૂલ વોચ કર્યો હશે। તો આવા ઘણા બધા વિડીયો એડિટિંગ કરતા શીખવું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। જય મેલડી।